વાટ કાઈ ઘટે નહીં. સીધો ફોક અમારી ઉપર જ છે બધા. બધો ફોક અમારી ઉપર છે. હાલ નીચે જ મળે એમ વાત કરો. નહીં એકદમ વ્યવસ્થિત શૂટ કરો. એકદમ ફોક. આ અત્યારે અમે શિવાજી પોર્ટ ઉપર ઊભા છે બરાબર છે અને સીધો ફોક અમારી ઉપર આવે છે અને ધીમે ધીમે એકદમ સ્લોલી વરસાદ આવે છે. એટલું એન્જોયમેન્ટ છે. તમે એક વખત બધા આવો. હું એમ કહું છું કે બધા જ આવો. તમે એક વખત અહીંયા એન્જોય કરો. બધા એન્જોય લો. આની મજા લ્યો. આની મજા લ્યો. હા અહીંયા કેમ્પિંગ કરજો. અમે દર 2 મહિને અમે આ પોઈન્ટ ઉપર પહોંચી જાય. સાપુતારામાં આવી જ જાય છે. બોલે કઈક બોલ કઈક. થાકી ગયા. પણ એક વખત ઉપર આવો તમે એકદમ મજા આવશે તમને. બોલો કઈક બોલો. YouTube માં આવશો તમે. ઉપર આવો. YouTube માં આવવાના છો તમે. हमारे वीडियो को लाइक